हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું ભરેલ રીંગણ બટેકાનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ રીંગણ લીધા છે। ફ્રેન્ડ્સ, તમે જુઓ કે કેટલા તાજા અને કૂણા રીંગણ છે। આ રીંગણ છે ને બિયા વગરના હોય છે અને એકદમ કૂણા હોય છે અને સ્વાદમાં ખૂબ જ મીઠા હોય છે। એની સાથે મેં 5 નંગ નાની સાઈઝના બટેટા લીધા છે। તો પહેલાં તો રીંગણ અને બટેકા બંને આપણે સમારી લઈશું। તો રીંગણ સમારવા માટે આપણે ઉપરનો આ ભાગ કાઢી અને ડીટાનો ભાગ છે ને એ અલગ કરી લેશું। આ રીતે કરી અને ઉપર 4 કાપા કરશું, જેથી જો રીંગણ અંદર ખરાબ હશે ને તો પણ ખબર પડી જશે અને મસાલો અંદર સુધી ભરાઈ જશે। અહીંયા તમે જુઓ કે એકદમ કૂણા રીંગણ છે, બિલકુલ બિયાનો ભાગ નથી। આ રીતે બધા જ રીંગણમાં કાપો કરી અને સમારી લેશું અને બટેકા પણ છાલ ઉતારી અને વચ્ચે એક કાપો કરી લેશું। બધા જ રીંગણ અને બટેકા સમારી લીધા છે। રીંગણમાં આ રીતે ઊભો અને આડો 2 કટ લગાવી દીધા છે। એ જ રીતે બટેકામાં મેં એક જ કટ લગાવેલો છે, આ રીતે ઊભો કટ। સમારેલા રીંગણ બટેકા સાઈડ પર રાખી દઈએ અને શાક માટે સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ। તો અહીંયા એક પ્લેટમાં 7 કળી ખાંડેલું લસણ લીધું છે। આ શાકમાં લસણનો ટેસ્ટ બહુ સરસ આવે, પણ તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી દેવાનું। 20 સિંગદાણાનો ભૂકો લીધો છે। 2 ચમચી જેટલું ચવાણું મેં ક્રશ કરીને લીધેલું છે। ચવાણાની જગ્યાએ તમારા ઘરમાં રહેલું કોઈ પણ ફરસાણનો ઉપયોગ કરી શકો છો। થોડું ચવાણું કે ફરસાણનો ભૂકો ઉમેરશો ને તો રસો થીક થશે, સાથે સાથે શાકનો સ્વાદ પણ બહુ સરસ આવશે। 1 ચમચી વરિયાળી, થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરશું। 8 થી 10 મીઠા લીમડાના પાન સમારી લીધા છે, એ પણ ઉમેરી દેશું। હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ। તો મસાલામાં અમે 1.5 ચમચી કશ્મીરી લાલ મરચું લીધું છે। કશ્મીરી મરચાંથી શાકનો કલર બહુ સરસ આવશે, પણ શાક બિલકુલ તીખું નહીં થાય। પણ જો તમે તીખું શાક ખાવું પસંદ કરતા હોય તો થોડું તીખું લાલ મરચું પણ ઉમેરી શકો છો। અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને આ શાકને એકદમ મસ્ત ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 1 ચમચી ખાંડ ઉમેરશું અને સાથે 2 ચમચી લીંબુનો રસ પણ ઉમેરશું। અને છેલ્લે ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરી અને બધો જ મસાલો એક વખત હાથેથી ચોળી અને મિક્સ કરી લેશું। છે ને કે હોટલ કે રેસ્ટોરન્ટના શાક તો તમે ભૂલી જ જશો। અને હા ફ્રેન્ડ્સ, જો તમારે આ મસાલો સ્ટોર કરવો હોય ને તો આ મસાલો એક વખત બનાવી અને તમે 15 થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો। પણ મસાલો જો તમારે સ્ટોર કરવો હોય ને તો લસણ, ધાણા ભાજી, લીમડાના પાન અને લીંબુનો રસ, આ 4 વસ્તુ જ્યારે તમે મસાલો ઉપયોગમાં લો ને ત્યારે ઉમેરવાના। બાકી બધા જ મસાલા તમે આ રીતે મિક્સ કરી અને એરટાઈટ ડબ્બામાં સ્ટોર પણ કરી શકો છો। તો અહીંયા જુઓ કે આપણો એકદમ મસ્ત મસાલો તૈયાર થઈ ગયો છે। રીંગણ અને બટેકામાંથી આ રીતે ઊંધા કરી અને પાણી નિતારી અને ભરી દઈશું। આ મસાલો આ રીતે પ્રેસ કરી અને ઊંડે સુધી ભરી દેવાનો, જેથી રીંગણમાં પૂરેપૂરો મસાલાનો ટેસ્ટ આવી જાય। એ રીતે જે આપણે બટેકામાં કાપો કરેલો છે ને એ બટેકામાં પણ ઊંડે સુધી આ રીતે મસાલો ભરી દેશું। અહીંયા બધા જ રીંગણ બટેકા મસાલો ભરીને તૈયાર છે। લુક જુઓ ફ્રેન્ડ્સ, કેટલો સરસ આવેલો છે અને આપણે તૈયાર કરેલો બધો જ મસાલો આપણે રીંગણ બટેકામાં ભરી દીધો છે। થોડો ઘણો મસાલો વધતો હોય ને તો તમે શાક વઘારો ને ત્યારે એ મસાલો ઉપરથી ઉમેરી શકો છો। રીંગણ બટેકા ભરી અને તૈયાર છે। તો હવે શાકનો સ્પેશિયલ વઘાર પણ કરી લઈએ। તો શાક ડાયરેક્ટ કુકરમાં જ બનાવશું। ગેસ પર કુકરમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરશું। ભરેલા શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, તમે ઈચ્છો તો તેલનું પ્રમાણ ઓછું પણ રાખી શકો છો। તેલ સરસ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી રાઈ અને જીરું ઉમેરશું। રાઈ જીરું સરસ ફૂટી ગયા છે, ચપટી હિંગ ઉમેરશું અને પહેલાં આપણે બટેટા ઉમેરી દઈશું। રીંગણ કરતાં બટેટાને કૂક થવામાં થોડો વધારે સમય જોઈએ, એટલે પહેલાં બટેટા આપણે તેલ સાથે સરસથી સાંતળી લઈશું। અહીંયા બટેટા સરસ સંતળાઈ ગયા છે, હવે રીંગણ ઉમેરી દઈશું। રીંગણ ઉમેરો એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની અને તેલ સાથે રીંગણ અને બટેટા એકદમ સરસ સાંતળી લેશું, પણ હળવા હાથે, જેથી રીંગણ અને બટેકામાં ભરેલો મસાલો બિલકુલ બહાર ના નીકળે।
તમે પ્રેસ કરીને સરસ મસાલો ભરેલો હશે ને તો આ રીતે તમે તેલમાં રીંગણ બટેકા સાંતળશો ને તો મસાલો બિલકુલ બહાર નહીં નીકળે. ફ્રેન્ડ્સ, આપણી કાઠિયાવાડી સ્વાદ ચેનલમાં તમારી સાથે હું અનેક પ્રકારના શાકની રેસીપીઓ શેર કરતી હોઉં છું અને મારા બધા વ્યુઅર્સને બધી રેસીપી ખૂબ જ પસંદ આવે છે. તમે પણ જો કોઈ નવા શાકની રેસીપી જોવા ઈચ્છતા હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. અને ફ્રેન્ડ્સ, તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો જ આવનારા બધા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળશે. શાક તો દરેક ઘરમાં રેગ્યુલર બનતા જ હોય છે. બધાની શાક બનાવવાની મેથડ અલગ અલગ હોય છે, પણ હું બને ત્યાં સુધી ઇઝી રેસીપીઓ તમારી સાથે શેર કરું છું. પહેલી જ વખત તમે કોઈ પણ શાક બનાવતા હોય ને તો પણ તમારું શાક પરફેક્ટ જ બને. તો અહીંયા તમે જુઓ કે વાતમાં આપણા રીંગણ બટેકા તેલ સાથે એકદમ સરસ સંતળાઈ ગયા છે. તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે આપણા રીંગણ ઉપર એકદમ લાઇટ સ્પોટ આવી ગયા છે. આ રીતે રીંગણ બટેકા સરસથી સંતળાઈ જાય ને એટલે અડધા કપ જેટલું પાણી ઉમેરશું. પાણીનું પ્રમાણ વધારે નથી રાખવાનું કારણ કે ભરેલા શાકમાં રસો બિલકુલ નથી હોતો. તો હળવા હાથે આ રીતે બધું મિક્સ કરી અને કુકરનું ઢાંકણ પેક કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખશું અને કુકરમાં માત્ર એક સીટી કરશું. એક જ સીટીમાં તમારા રીંગણ અને બટેકા એકદમ સરસ કૂક થઈ જશે. પણ જો કુકરમાં તમે વધારે સીટી કરશો ને તો રીંગણ અને બટેકા મેસી થઈ જશે, જેથી તમારે ભરેલા રીંગણનો સ્વાદ બિલકુલ નહીં આવે. એટલે આવી નાની નાની બાબત ધ્યાનમાં રાખવાની, જેથી તમારી વેરાયટી પણ પરફેક્ટ તૈયાર થાય. ધીમા ગેસ પર કુકરમાં એક સીટી થઈ ગઈ છે. ઢાંકણ ખોલી અને ચેક કરીએ. વાવ, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણું શાક કેટલું મસ્ત તૈયાર થયું છે. તમે જુઓ કે કટ કરીએ તો બટેટું સરસ કટ થઈ જાય છે, એ રીતે રીંગણ પણ એકદમ મસ્ત કૂક થઈ ગયા છે. હવે આ શાકને સુપર ટેસ્ટ આપવા માટે 1 ચમચી દેશી ઘી ઉમેરશું. ફ્રેન્ડ્સ, રેગ્યુલર તમે રીંગણ બટેકાનું શાક અનેક વખત બનાવ્યું હશે, પણ શાક તૈયાર થઈ ગયા પછી માત્ર 1 ચમચી જેટલું ઘી ઉમેરી જોજો. ફ્રેન્ડ્સ, શાકનો સ્વાદ અનેક ગણો વધી જશે. બસ તૈયાર થયેલા શાકમાં થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું તો તૈયાર છે એકદમ નવા મસાલા સાથે સ્વાદિષ્ટ ભરેલા રીંગણ બટેકાનું શાક. તો તૈયાર છે મસ્ત નવા મસાલા સાથે સ્વાદિષ્ટ ભરેલ રીંગણ બટેકાનું શાક. આવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો ને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આજે બસ આટલું જ. મળી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.